સમગ્ર હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ। કુલ્લુમાં હિમવર્ષાથી મકાનોની છત સંપૂર્ણપણે બરફથી ઢંકાઈ, તો મકાનની આસપાસના ખાલી આંગણમાં બરફના થર જામી ગયા, જ્યારે વૃક્ષો પરના પાંદડા સફેદ ચાદરથી ઢંકાયા, તો સોલર સ્ટ્રીટ લાઇટ પર પણ બરફ જામી જવાથી કામ કરતી બંધ થઈ ગઈ। આ હિમવર્ષાના જામેલા થરથી સ્થાનિક લોકો સહિત પશુઓ પણ હેરાન થયા। કુલ્લુમાં દેખાતા પહાડો દૂર દૂરથી જ બરફાચ્છાદિત થયા છે। કુલ્લુમાં હિમવર્ષાથી અહીંના વૃક્ષોએ પણ સફેદ રંગના દેખાવા લાગ્યા છે, તો બીજી તરફ સતત હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે કુલ્લુમાં કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે।